આજે તારીખ 12 જૂનની 2025ની બપોરે અમદાવાદમાં બનેલી વિમાની દુર્ઘટનાની વિગત જાણી અમને ઘણું દુઃખ થયું છે. આ વિમાનમાં ભારત ઉપરાંત અન્ય દેશોના નાગરિકો પણ પ્રવાસ કરી રહેલા. આ કરુણ અવસરે અમે સૌ અસરગ્રસ્તો માટે પ્રાર્થના કરીએ છીએ કે જે અવસાન પામ્યા છે તેઓના આત્માને ભગવાન શાંતિ આપે. મૃતકોના સ્વજનોને પણ દુઃખ સહન કરવાનું બળ મળે. જેઓ ઇજાગ્રસ્ત થયા છે તેઓ પણ ઝડપથી સ્વસ્થ થઈ જાય તે માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.